તમે જોઈ શકો છો કે આપણા પરાઠામાં લેયર્સ કેટલા મસ્ત ખુલ્યા છે। જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરો। હાય એવરીવન, વેલકમ ટુ અનિતા અન્નપૂર્ણા કિચન। આજે આપણે બનાવીશું ગાર્લિક લચ્છા પરાઠા। પહેલાં આપણે લોટ બાંધી દઈશું। તો એના માટે મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે। એના અંદર સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરીશું। પછી એના અંદર આપણે તેલ એડ કરીશું, લગભગ 5 ટેબલસ્પૂન જેટલું। પછી આપણે એને મિક્સ કરી લઈશું અને પરોઠાના લોટના જેમ આપણે એને લોટ બાંધી દઈશું। આ રીતે લોટ તૈયાર કરી લઈશું। હવે એના અંદર 1 ટેબલસ્પૂન જેટલું ઓઇલ એડ કરીને આપણે એને સ્મૂથ કરી લઈશું અને આ લોટને આપણે 15 મિનિટ જેટલું રેસ્ટ આપીશું। હવે આપણે ગાર્લિક બટર બનાવી દઈશું। તો એના માટે આ રીતે બટર લઈ લઈશું। પછી એના અંદર લીલા મરચાં એડ કરી દઈશું। પછી ગાર્લિક એડ કરી દઈશું। પછી ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું। એના અંદર થોડી કોથમીર એડ કરી દઈશું અને મેં ઘરનું બનાવેલું બટર લીધું છે એટલે એના અંદર મેં મીઠું એડ કરીશું અને આપણે આને મિક્સ કરી લઈશું। આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને આપણે હવે ગાર્લિક પરાઠો વણી લઈશું। હવે આપણે આના અંદરથી એક આ રીતે લોહો લઈ લઈશું, આ રીતે થોડુંક મોટી સાઈઝનો, અને એને આપણે વણી લઈશું। આ રીતે ડસ્ટ કરીશું અને એને આપણે વણી લઈશું। બને એટલો મોટો બનાવવાનો આપણો પરોઠો। હવે આપણે આના ઉપર આપણે જે ગાર્લિક બટર બનાવ્યું એ સ્પ્રેડ કરી દઈશું। એના પર આપણે થોડી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને એને આપણે આ રીતે ચિપકાવી દઈશું। હવે આપણે એને મોલ્ડ કરી દઈશું। આ રીતે થોડુંક લેવાનું, પછી આમ આ રીતે કરી લઈશું। પછી આપણે આના અંદર આ રીતે તેલ લગાવી લઈશું અને થોડોક ઘઉંનો લોટ ડસ્ટ કરી લઈશું। આ રીતે આપણે એને થોડું ખેંચી લઈશું અને આ રીતે આંગળી રાખીશું અને એને આ રીતે ફેરવી લઈશું। આ ભાગને આપણે આ રીતે અંદર જવા દઈશું। આપણો તૈયાર છે આપણો એક રોલ। આ રીતે હું બીજો રોલ પણ બનાવી લઈશ। આ રીતે મેં 2 પરાઠા તૈયાર કરી લીધા છે। હવે આપણે એમાંથી એક લઈને વણી લઈશું। તો આ રીતે લોટ ડસ્ટ કરીશું અને એના ઉપર પણ આ રીતે આપણે લોટ ડસ્ટ કરીને એકદમ હલકા હાથે એકદમ સ્મૂથ રીતે એને વણી લઈશું। આ રીતે વણી લઈશું, થોડુંક જાડું જ રાખીશું આપણે। હવે આપણે આને શેકી લઈશું। તવી આપણી ગરમ થઈ ગઈ છે અને ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું અને આપણે આને શેકી દઈશું। એક સાઈડ આપણી થઈ ગઈ છે, હવે આપણે એને પલટાવી લઈશું। હવે આપણે પલટાવી દઈશું અને આપણે એના ઉપર તેલ એડ કરીશું અને બંને સાઈડથી એકદમ ક્રિસ્પી શેકી લઈશું। આ રીતે બંને બાજુ બ્રાઉન થઈ જાય પછી આપણે નીચે ઉતારી દઈશું। તૈયાર છે આપણા ગાર્લિક લચ્છા પરાઠા। આઈ હોપ તમને મારી આજની આ રેસીપી ગમી હશે। જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। થેન્ક યુ।